ओके दिग्राव गुड मॉर्निंग संदीप संघवी नवसारी जी ओके दिग्राव આપણે જે છે વાત કરતા હતા ઔષધમાં જૈવ તકનીકીનો પ્રયોજન જેમાં આપણે જનીનિક ઇજનરી ઇન્સ્યુલિન જોઈ ગયા અગાઉના વિડિયોમાં જનીન થેરાપી જોઈ ગયા જેની અંદર આપણે એડિનોસાઇન ડી એમિનેઝનું ઉદાહરણ જોઈ ગયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એના પછી જે છે આણ્વિક નિદાન તો આજે આપણે જે છે આપણને કોઈ રોગ થાય તેનું નિદાન આપણે પરંપરાગત પદ્ધતિ દ્વારા કરીએ કેવી રીતે કે આપણને તાવ આવે અન્ય કોઈ લક્ષણ આવે માથું દુખે પેટમાં દુખે તાવ આવી જો ત્યારબાદ આપણે ડોક્ટર પાસે છે ડોક્ટર આપણને ચેક કરે અને કહેશે કે તમારો બ્લડ અને યુરિનનો રિપોર્ટ કરાવો તો બ્લડ અને યુરિનનો રિપોર્ટ કરાવ્યા બાદ રિપોર્ટ પરથી ડોક્ટરને પણ વધારે આઈડિયા આવે કે તમને કયા પ્રકારની બીમારી છે પણ ત્યાં સુધીમાં આપણા સમગ્ર શરીરની અંદર મોટા પ્રમાણમાં આ રોગકારકોની વૃદ્ધિ થઈ ચૂકી હોય છે અને તેના લીધે વ્યક્તિ માટે ઘાતક પરિસ્થિતિ પણ સર્જાઈ શકે અને વ્યક્તિની હેલ્થ જે છે ક્રિટિકલ કન્ડિશનમાં મુકાઈ શકે અને બીજું કે જે રુધિર અને મૂત્ર દ્વારા જે નિદાન કરવામાં આવે છે અલગ અલગ પ્રકારનું જેની અંદર ઘણીવાર ફોલ્સ પોઝિટિવ અને ફોલ્સ નેગેટિવ રિઝલ્ટ પણ આવતા હોય છે હવે ફોલ્સ પોઝિટિવ એટલે શું કે ખરેખર વ્યક્તિને બીમારી નથી છતાં પણ રિપોર્ટ ની અંદર એને બીમારી બતાવે છે એટલે ફોલ્સ પોઝિટિવ ફોલ્સ નેગેટિવ એટલે શું કે વ્યક્તિને બીમારી છે છતાં પણ શું બતાવે છે કે વ્યક્તિને બીમારી નથી એટલે રિપોર્ટ દ્વારા ઘણીવાર પ્લસ માઇનસ 1% જેટલી એરર આવતી હોય છે એટલે 100માંથી એક દર્દીની અંદર એવું પણ બને કે વ્યક્તિને જે બીમારી છે રિપોર્ટ ની અંદર એ નેગેટિવ બતાવે અને વ્યક્તિને જે બીમારી નથી છતાં પણ એ બીમારી પોઝિટિવ પણ બતાવી શકે એટલે એવી એરર રહેલી છે તો અહીં પરંપરાગત પદ્ધતિ સીરમ અને મૂત્ર વિશ્લેષણ રુધિર વિશ્લેષણ નો ઉપયોગ કરીને પ્રારંભિક નિદાન મેળવવું શક્ય નથી એટલે કે શું કે આપણા શરીરમાં રોગકારકો ગયા લક્ષણ આવે ત્યાં સુધીમાં રોગકારકની સંખ્યા ઘણી વધી જતી હોય છે જ્યારે આ આણ્વિક નિદાનની અંદર હજી રોગકારક આપણા શરીરની અંદર ખૂબ જ ઓછી માત્રામાં છે ત્યારે જ આપણે આ રોગકારકનું સચોટ નિદાન કરી લેતા હોઈએ છીએ એટલે વ્યક્તિને લક્ષણ આવે એની પહેલા જ એની સારવાર થઈ જશે જો નિદાન પણ વહેલું થશે સારવાર પણ વહેલી થશે જેમ કે કેન્સર જો કેન્સરની અંદર અગાઉથી વહેલી તકે જો નિદાન કરી લેવામાં આવે તો વ્યક્તિને કેન્સરથી બચાવી શકાય છે પરંતુ જ્યારે આપણને મોટા પ્રમાણમાં લક્ષણો આવે ત્યાં સુધીમાં જો કેન્સર આપણા શરીરની અંદર ફેલાઈ ચૂક્યું હોય છે ત્યારબાદ દર્દીને બચાવવો ઘણો મુશ્કેલ બની જાય છે તો અહીં જે છે આણ્વિક નિદાન દ્વારા આપણે અગાઉથી વહેલી તકે અને ઝડપથી અને સચોટ નિદાન કરીશું તો જે તે દર્દીને આપણે બચાવી પણ શકીએ તો આરડીએનએ ટેકનોલોજી રીકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી પીસીઆર પોલિમરેઝ ચેઇન રિએક્શન એલાઇઝા એન્ઝાઇમ લિંક ઇમ્યુનોસોર્બન્ટ અસે આ ત્રણ જે પદ્ધતિ છે જેનો ઉપયોગ આપણે આણ્વિક નિદાનની અંદર કરીએ છીએ એટલે પ્રારંભિક નિદાન માટે આ ત્રણ પદ્ધતિનો ઉપયોગ થઈ શકે અને અત્યારે તમે પીસીઆર વિશે સાંભળ્યું હશે તમે કોરોનાની અંદર કોરોનાની ઇન્ફેક્શનની અંદર આરટીપીસીઆર રીઅલ ટાઈમ પીસીઆર રીઅલ ટાઈમ પોલિમરેઝ ચેઇન રિએક્શન દ્વારા કોરોનાનું નિદાન કરવામાં આવે છે હવે આ પદ્ધતિ કેવી રીતે કામ કરે તે આપણે જોઈએ તો રોગકારક જેમ કે બેક્ટેરિયા વાયરસની હાજરીની સામાન્ય રીતે જાણ થાય કે જ્યારે તેના દ્વારા ઉત્પન્ન થતા રોગના લક્ષણો જોવા મળે તો આપણે પણ ડોક્ટર પાસે ક્યારે જઈએ અને આપણને પણ ક્યારે ખબર પડે કે આપણે કોઈક પ્રકારની બીમારીથી પીડાઈએ છીએ જ્યારે આ રોગકારકો જેમ કે બેક્ટેરિયા વાયરસની સંખ્યા આપણા શરીરમાં ઘણી બધી વધી જાય એટલે આપણને લક્ષણો આવે માથું દુખવું પેટ દુખવું તાવ આવી જવો શરીર થાકી ગયું હોય તેવું ફીલ કરે એન્ઝાયટી નોઝિયા તમને ફીલ આવે કે નહીં મને કંઈ ગમતું નથી મને કંઈ સારું લાગતું નથી આ બધા લક્ષણો આવે તો રોગના લક્ષણો જોવા મળે તે સમય સુધી રોગકારકોની સંખ્યા શરીરમાં ઘણી વધી ગઈ હોય છે
तो आपने जे छे आणविक निदान नी अंदर आ अवॉइड करवानुं छे के व्यक्ति जे छे एने रोग थाय तेनुं वहेली तके अगाउथी जो निदान थई जाय तो व्यक्ति ने सरळताथी आपणे बचावी शकीए। तो एना माटे पहला वात करीए आपणे पीसीआर, तो पॉलीमरेज चेन रिएक्शन। हवे केवी रीते काम करे पीसीआर, पॉलीमरेज चेन रिएक्शन, के जेनी अंदर आपणे जेम के उदाहरण तमने आपू मलेरियल पेरासाइट प्लाज्मोडियम, तो पीसीआर नी अंदर शुं करवामां आवे, जे ते व्यक्ति नुं रुधिर लेवामां आवे, रुधिर माथी शुं करवामां आवे तो डीएनए छूटू पाड़वामां आवे। हवे डीएनए कोनुं छूटू पड़शे? जे ते व्यक्ति नुं पण पड़े अने जेनी अंदर प्लाज्मोडियम पेरासाइट हाजर होय तेनुं डीएनए पण छूटू पड़े। जेम के प्लाज्मोडियम पेरासाइट नुं डीएनए छूटू पड़े એનો આપણે નિશ્ચિત પ્રકારનું જનીનને ટાર્ગેટ કરીશું। હવે જનીન એટલે શું? તો તમને ખબર જ હશે ડીએનએનો નાનો ટુકડો જે નિશ્ચિત પ્રકારના લક્ષણ માટે જવાબદાર હોય, જેને કહેવાય જનીન। તો અહીં આપણે પ્લાઝ્મોડિયમનો કોઈ એક્સ પ્રકારનો જનીનને ટાર્ગેટ કરીએ અને પીસીઆરનો પ્રોટોકોલ તમને ખબર જ છે, તમે આગળના ચેપ્ટરમાં ભણી ગયા। અને આ જનીનને આપણે શું કરીશું? એમ્પ્લીફાય કરીશું। એમ્પ્લીફાય એટલે આપણે ઘણી બધી એની કોપી બનાવશું। कॉपी बनाया बाद अगारो जेल इलेक्ट्रोफोरेसिस द्वारा अपने सचोट निदान करी सकिए कि आ व्यक्ति ने मलेरिया छे के नहीं। आ उपरांत अपने जनीनिक खामी नी शोध पण पीसीआर द्वारा अगाऊ थी करी सकिए। आ उपरांत कैंसर नी अंदर, कैंसर जेवी बीमारी नी अंदर जो व्यक्ति नी अंदर कोई जनीन विकृत पामी चुक्यू होय, विकृत बनी गयु होय, તે જનીન જો વિકૃત થયું હોય અને આપણે એ જનીનને ટાર્ગેટ કરીએ, એટલે જનીન વિકૃત થયું હશે તો એમ્પ્લીફાય થશે નહીં, અને એનું બેન્ડ પેટર્ન પણ આપણને અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસમાં જોવા ન મળે। તો અગાઉથી આપણે એ પણ કહી શકીએ કે આ વ્યક્તિને કેન્સરની બીમારી છે। શરૂઆતમાં જો ખબર પડી જાય તો સર્જિકલ મેથડ દ્વારા કે અન્ય કીમોથેરાપી દ્વારા જેતે દર્દીને આપણે બચાવી શકીએ છીએ। આ ઉપરાંત એડ્સ ની અંદર, હવે એડ્સ ની અંદર પણ તમને આઈડિયા હશે કે એડ્સ જેને થાય વ્યક્તિને ખૂબ જ ઝડપથી લક્ષણો જોવા મળતા નથી, એટલે અત્યારે સિવિલ હોસ્પિટલ ની અંદર પણ જેમ કે તમને એલાઇઝા જેવી પ્રોસેસ કરવામાં આવે, એલાઇઝામાં જો રિપોર્ટ પોઝિટિવ મળે તો પીસીઆર દ્વારા ફરી પાછું નિદાન કરવામાં આવે કે આ વ્યક્તિને એચઆઈવી છે કે નથી, એટલે એઇડ્સ છે કે નથી। તો પીસીઆર દ્વારા આપણે એઇડ્સ ના વાયરસ નું જનીન દ્રવ્ય ટાર્ગેટ કરવામાં આવે અને એની ઘણી બધી કોપી કરીને એમ્પ્લીફાય કરવામાં આવે અને અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ દ્વારા તપાસવામાં આવે કે આ વ્યક્તિને એચઆઈવી નું ઇન્ફેક્શન છે કે નથી, અને આપણે કન્ફર્મ કરી શકીએ। એટલે જો ત્વરિત અગાઉથી જો ખબર પડી જાય તો વ્યક્તિને આપણે સારી સારવાર પણ આપી શકીએ। એકલ શૃંખલામાં ડીએનએ અથવા આરએનએ સાથે એક રેડિયોએક્ટિવ અણુ પ્રોબ, હવે અન્ય પદ્ધતિની વાત કરીએ છીએ આપણે, તો એકલ શૃંખલામાં ડીએનએ અથવા આરએનએ સાથે એક રેડિયોએક્ટિવ અણુ પ્રોબ જોડીને કોષોના ક્લોનમાં તેના પૂરક ડીએનએ સાથે સંકરિત કરાય છે, કે કોષોના ક્લોનમાં તેના પૂરક ડીએનએ સાથે તેને સંકરિત કરાય છે, જેને ઓટો રેડિયોગ્રાફી દ્વારા ઓળખવામાં આવે। તો અહીં શું કરવાનું છે? એકલ શૃંખલામાં ડીએનએ અથવા આરએનએ સાથે રેડિયોએક્ટિવ અણુ એટલે પ્રોબ, પ્રોબ કોને કહેવાય કે જે પ્રોબ જે છે નિશ્ચિત તરંગ લંબાઈ એના પર આપાત કરીએ કે ગ્લો થાય, ચમકે, એટલે આપણને ખબર પડે કે આપણું ટાર્ગેટ ડીએનએ અહીં છે। તો અહીં જે છે રેડિયોએક્ટિવ અણુ પ્રોબ જોડીને કોષોના ક્લોનમાં તેના પૂરક ડીએનએ સાથે તેને સંકરિત કરાય છે, જેને ઓટો રેડિયોગ્રાફી દ્વારા કરવામાં આવે। ક્લોન કે જેમાં વિકૃત જનીને જોવા મળે તે ફોટોગ્રાફિક ફિલ્મ ઉપર દેખાતો નથી, કેમ કે પ્રોબ તથા ઉત્પરિવર્તિત વિકૃત જનીન એકબીજાના પૂરક હોતા નથી। તો આનો ઉપયોગ જે છે, કોઈ વ્યક્તિની અંદર કોઈ પ્રકારના જનીનની વિકૃતિ હોય તે તપાસવા માટે થાય છે। એક ઉદાહરણ જો જોઈએ એના માટે, ધારો કે આ જનીન છે, એના પર નિશ્ચિત ક્રમમાં
नाइट्रोजन बेस से उदाहरण तरीके एटीजीसी एटीजीसी तो અહીં શું કરશું આપણે ડીએનએ ને છૂટો પાડી અને એની સામે જે છે પ્રોબ લગાવવામાં તો પ્રોબ પણ શું હોય એટલે કોમ્પ્લિમેન્ટરી હોય તો જેમ કે એની સામે ટી એ સી જી ટી ટી ની સામે એ સી જી અને આ ટી જો હવે આ જનીનમાં વિકૃતિ આવી જાય ધારો કે વિકૃતિ અહીં આવી ગઈ જી અને સી ની જગ્યાએ ધારો કે એ અને ટી આવી ગયા તો હવે જે છે આ પ્રોબ પ્રોબ કોને કોમ્પ્લિમેન્ટરી હતો સામાન્ય જનીનને સામેનો હતો જ્યારે અહીં હવે તમે જો એ અને ટી આવી ગયા એટલે આ જનીન વિકૃત થઈ ગયું છે તો હવે એની સામે તો શું આવવું જોઈએ ટી અને ટી ની સામે એ તો સી અને જી છે પ્રોબ ની અંદર તો આ પ્રોબ આની સાથે જોડાઈ શકે એ જોડાશે નહીં તે એમ્પ્લીફાઈ નહીં થશે અને અગાઉ જ્યારે ઇલેક્ટ્રોફોરેસિસ આપણે રન કરીએ એની અંદર આપણને જે બેન્ડ પેટર્ન જોવા મળે બેન્ડ જે જોવા મળે એ બેન્ડ આપણને જોવા મળશે નહીં જોવા મળે એના પરથી આપણને ખ્યાલ આવી જાય કે આ વ્યક્તિને આ જનીનની વિકૃતિ છે જો સામાન્ય જનીન હશે તો પ્રોબ અહીં જોડાશે અને પ્રોબ જોડાશે તો આપણને ક્યાં જોવા મળે જે ફિલ્મ ઉપર જે છે જેમ કે ફિલ્મ ઉપર આપણને જોવા મળશે પણ જો નહીં જોડાય તે ફિલ્મ ઉપર જોવા મળશે નહીં એટલે ખબર પડી જશે આપણને કે આ દર્દીની અંદર આ જનીનની વિકૃતિ છે ત્યારબાદ જે છે અન્ય પદ્ધતિ અલાઇઝાની વાત કરીએ તો એન્ઝાઇમ લિંક ઇમ્યુનો સોર્બન્ટ હશે જેનો ઉપયોગ એઇડ્સ જેવી બીમારી અથવા અન્ય બીમારીની બીમારીનું નિદાન કરવામાં પણ થઈ શકે હવે એનું નિદાન કેવી રીતે થાય તેના માટે 48 અથવા 96 વેલ પ્લેટ આવે વેલ પ્લેટ એટલે કેવી આવે આ પ્રકારની પ્લેટ આવે પ્લાસ્ટિકની એની અંદર બધા વેલ્સ માટે ખાડા હોય ઘણા બધા ખાડા હોય હવે હું તમને એક ખાડો બતાવું જેમ કે આ પ્રકારની વેલ્સ છે અંદરથી આ એક વેલ્સ છે હવે તેની અંદર અગાઉથી જે છે એન્ટીબોડી ટાર્ગેટ કરેલા જેમ કે એચઆઈવી માટેના એન્ટીબોડી અગાઉથી એના પર સ્ટીક કરેલા ચોંટાડેલા વ્યક્તિનું રુધિર લઈએ એનું સીરમ છૂટું પાડીએ એમાં જો વાયરસ હશે એને આપણે અહીંયા નાખવાનું છે જો વાયરસ હાજર હોય દર્દીની અંદર તો વાયરસ આ એન્ટીબોડી પર જોડાઈ જશે આ રીતે ત્યારબાદ આપણે સેકન્ડરી એન્ટીબોડી નાખીશું એ પણ આ રીતે જોડાશે એ એન્ટીબોડી પણ જોડાઈ જશે ત્યારબાદ આપણે જે છે અન્ય ત્રીજા એન્ટીબોડી નાખી જે જોડાશે આ ત્રીજા એન્ટીબોડી જે નાખી આપણે એન્ઝાઇમ સાથે જોડાયો એન્ઝાઇમ લિંક્ડ હોય એટલા માટેનું નામ છે એન્ઝાઇમ લિંક્ડ ઇમ્યુનોસોર્બન્ટ એટલે એન્ઝાઇમ વાળો એન્ટીબોડી નાખી ત્યારબાદ આપણે અહીં પ્રક્રિયક નાખી નિશ્ચિત પ્રકારનો પ્રક્રિયક આ પ્રક્રિયક જે છે આ એન્ઝાઇમની હાજરીમાં પ્રક્રિયકનું રૂપાંતર નિપજમાં થાય અને નિપજમાં થશે એના લીધે શું મળશે આપણને કલર જોવા મળશે ધારો કે વાદળી રંગ જોવા મળ્યો કે પછી પીળો રંગ જોવા મળ્યો એ કયા પ્રકારનો પ્રક્રિયક છે તેના પર આધાર રાખે જેટલો કલર વધારે આવે એટલું ઇન્ફેક્શન વધારે છે તો આપણે કહી હવે ધારો કે જો વ્યક્તિમાં એચઆઈવી ના વાયરસ હાજર હોય તો આ રીતે પ્રક્રિયા થશે વાયરસ ન હાજર હોય તો જો વાયરસ હાજર નહીં હોય તો અહીં વાયરસ નથી હાજર તો પછી અહીં જોડાશે પણ નહીં વાયરસ તો બીજા એન્ટીબોડી પણ ના જોડાય આ પણ ન જોડાય આ પણ ન જોડાય એટલે પછી પ્રક્રિયકનું રૂપાંતર નિપજમાં થતું નથી એટલે કોઈ પણ પ્રકારનો કલર જોવા મળશે નહીં કલર નહીં જોવા મળે તો આપણને ઇન્ફેક્શન પણ હાજર નથી એવું કહી શકીએ તો એલાઇઝ હવે આ જે તમે જોયું ને નીચે એન્ટીબોડી વચ્ચે વાયરસ ઉપર એન્ટીબોડી એટલે એટલે સેન્ડવિચ એલાઇઝ વાયરસ વચ્ચે સેન્ડવિચ થઈ ગયો એટલે એટલે કે સેન્ડવિચ એલાઇઝ તો એલાઇઝા એન્ટીજન એન્ટીબોડી પારસ્પરિક ક્રિયાના સિદ્ધાંત પર કાર્ય કરે તો અહીં એન્ટીબોડી ને વાયરસ શું છે એન્ટીજન તો એન્ટીજન એન્ટીબોડી એન્ટીજન ના સિદ્ધાંત પર પારસ્પરિક ક્રિયાના સિદ્ધાંત પર તે કાર્ય કરે તો આજે જોઈ ગયા આપણે આણ્વિક નિદાન તો પહેલા ઇન્સ્યુલિન ની વાત કરી ગયા જનીન થેરાપી ની વાત કરી ગયા એડિનોસાઇન ડીએમિનેઝ પછી આપણે આણ્વિક નિદાન ની વાત કરી ગયા કે જેમાં આપણે પરંપરાગત પદ્ધતિને અલગ મૂકીને કઈ પદ્ધતિ તો અન્ય પદ્ધતિ આણ્વિક નિદાન દ્વારા આપણે નિરાકરણ લાવી એક તમને અન્ય ઉદાહરણ હું આપું
भारत ની અંદર બધાને પોતાનું રુધિર જૂથ વિશે ખબર હોય, જ્યારે ગ્રીનલેન્ડ ની અંદર લોકો પોતાનું રુધિર જૂથ પણ જાણે અને જિનેટિક મેપ પણ જાણે. તો આણ્વિક નિદાન પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે કયા વ્યક્તિને ભવિષ્યમાં કેન્સર થવાની શક્યતા કેટલા ટકા, હાર્ટ એટેક આવવાની શક્યતા કેટલા ટકા. અત્યારે કેવી આપણી પદ્ધતિ છે, વ્યક્તિને હાર્ટ એટેક આવે પછી 70 ને મૂકી દે અને સનફ્લાવર ઓઈલ ખાવાનું ચાલુ. જો તમારો જનીનિક મેકઅપ તમને ખબર હોય, અગાઉથી જો તમને જણાવવામાં આવે કે તમને હાર્ટ એટેક થવાની શક્યતા 70% છે, તો તમે પહેલા દિવસથી હાર્ટ એટેકનો હુમલો આવ્યા પહેલા સનફ્લાવર ઓઈલ ખાવાનું શરૂ કરી દેશો, જેથી તમને હૃદયનો હુમલો હાર્ટ એટેક આવવાની શક્યતા ઘટાડી શકાય. આ રીતે આ સરળ ઉદાહરણ મેં તમને આપ્યું. એટલે અગાઉથી આપણે નિદાન કરી શકીએ. આણ્વિક નિદાન દ્વારા કઈ અલગ અલગ બીમારી થવાની શક્યતા પણ તમને કેટલી છે, વધુ છે કે ઓછી છે, તેનું પણ આપણે અંદાજો લગાવી શકીએ. અને ઓછી માત્રામાં ઇન્ફેક્શન હાજર હોય તો પણ આપણે આ આણ્વિક નિદાન દ્વારા ઝડપથી અને અગાઉથી નિદાન કરીને જે તે દર્દીને વહેલી તકે બચાવી શકીએ. ઓકે દીકરાઓ, તો આ ત્રણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણે જોઈ ગયા. નીટ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, બોર્ડ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે દીકરાઓ, ઓલ ધ બેસ્ટ, હેપી લર્નિંગ.